5 લાખ રૂપિયા મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી આ સમૂહ લગ્ન સમિતિના માધ્યમથી જ્યારે તમે 2-5 જણા આવજો એ ટાઈમે જે ટાઈમે આવો એ ટાઈમે લેટર લખી આપીશ। અને આજે બેન દીકરીઓને 2 હાથ જોડીને વિનંતી કરું છું કે આ પાઘડી એ પ્રજાપતિ સમાજે ગેનીબેન ઠાકોરને નથી બંધાવી, આ તમને બધાને બંધાવી છે। એક નારી શક્તિને, એક મહિલાને સન્માન આપ્યું છે અને મહિલાને જ્યારે સન્માન આપ્યું હોય ત્યારે હું તમારા બધા પાસે એવી અપેક્ષા રાખું કે આ પાઘડીની માન મર્યાદા એનો મલાજો એવો રાખજો કે મારો પ્રજાપતિ સમાજનો કોઈ પણ આગેવાન હોય, કરશનભાઈ હોય, હરિભાઈ હોય, સમૂહ લગ્ન સમિતિ હોય, કોઈ મોટો આગેવાન હોય, એને દિયોદરની બજારમાં હોય, ડીસાની બજારમાં હોય કે હાંચવાની બજારમાં ફરતો હોય, એ આ પાઘડીને એવું વર્તન કરજો કે મારી બેન દીકરી એવી કોઈ ભૂલ ના કરે કે હરિભાઈને કે કરશનભાઈને કે પ્રજાપતિ સમાજના આગેવાનને ક્યાંય નીચું ના તાકવું પડે, કોલર ઊંચો કરીને બજારની અંદર ચાલે એ સ્થિતિનું નિર્માણ